ગ્લાસમાં ઘઉંનો કરકરો લોટ, ઘી, ગોળ, જાયફળ, ખસખસ અને હુંફાળું ગરમ પાણી અને મોણ માટે તેલ. એક કઠોળમાં 3 કટોરી કરકરો લોટ લો. તમે તમારા માપ પ્રમાણે લઈ શકો છો. કરકરા લોટમાં તેલનું મોણ નાખો અને તેને સરખી રીતે મિક્સ કરો હાથ વડે. મોણ થોડુંક સરખું નાખવું. ચૂરમાના લાડવામાં તેલનું મોણ, નવશેકું પાણી, મૂઠિયા વાળવાની પદ્ધતિ અને મૂઠિયા તળવાની રીત ખૂબ જ અગત્યની છે. ક્યારેક મૂઠિયા અંદરથી કાચા રહી જાય તો લાડુ પણ કાચા જ લાગે છે અંદરથી. હવે મોણવાળા કરકરા લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જાઓ અને એક એક મુઠ્ઠીયું વાળતા જાઓ. પાણી થોડુંક નવશેકું હોવું જોઈએ. ખૂબ જ કઠણ મુઠ્ઠીયું વાળવાનું છે. નાના નાના મુઠ્ઠિયા એક એક મુઠ્ઠિયું વાળતા જવાનું, થોડું થોડું પાણી નાખીને. મેં અહીંયા ઘી ગરમ કરવા મૂકી દીધું છે, જેથી કરીને થોડોક ઓછો સમય લાગે. મુઠ્ઠિયા જેમ વણાતા જાય એમ તળતા જશે. મેં અહીંયા ઘી ગરમ કરવા મૂકી દીધું છે, જેથી કરીને થોડોક ઓછો સમય લાગે. મુઠિયા જેમ વળતા જાય એમ એને તળતા જવાના. ઘી ગરમ થઈ ગયું છે, તેમાં એક એક કરીને મુઠિયું તળવા મૂકી દેવાનું. મુઠિયાને મીડિયમ આંચ પર તળાવવા દેવાના છે. એકદમ કઠણ મુઠ્ઠિયું વળાવવું જોઈએ. સરસ કઠણ મુઠ્ઠિયું વળાશે ને એમ સરસ તળાશે અને કાચું પણ નહીં રહે. બધા મુઠિયાને એક સાઈડ તળાઈ જવા આવ્યા છે, તો એને આપણે ફેરવી નાખવાના. મુઠિયા ગોલ્ડન બ્રાઉન કલરના એક બાજુ થઈ ગયા છે. બધા મુઠિયા વળાઈ ગયા છે. અહીંયા 3 કટોરીમાં મારે 19 મુઠિયા વળ્યા છે.
તમારે માપ સાઈઝ પ્રમાણે મુઠિયા થશે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર મુઠિયાને તળવાના છે. જરૂર લાગે ત્યારે ફ્લેમને સ્લો કરી નાખવી. જરૂરિયાત મુજબ ફ્લેમને રાખવાની. ફાસ્ટ ફ્લેમે ક્યારેય મુઠિયા તળવાના નહીં. મુઠિયા એકદમ સરસ તળાઈ ગયા છે. આને બહાર કાઢી અને બીજા તળવા નાખશું. સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. અને બહાર કાઢી દઈશું. હવે આમાં બીજા મુઠિયા તળવા નાખશું. તળેલા મુઠિયાને થોડા તોડી નાખો. તોડી નાખો મુઠિયાને, જેથી જલ્દી ઠંડા થઈ જાય. હજી આને વધારે હાથેથી મસળી નાખવા, જેથી મિક્સરમાં ફટાફટ ક્રશ થઈ જાય. આ રીતે થોડા ઠંડા થઈ જાય એટલે થોડા મસળી નાખો મુઠિયાને, જેથી મિક્સરમાં જલ્દી ક્રશ થઈ જાય. જાયફળને છીણી નાખો અથવા તો તેની ઝીણા કટકા કરી અને મિક્સર જારમાં લાડુનું ક્રશ કરતી વખતે નાખી દો એટલે મિક્સ થઈ જશે. તમારા ટેસ્ટ પ્રમાણે જાયફળ લો. મેં અહીંયા મોટા ભાગનું જાયફળ ખમણી નાખ્યું છે, પોણા ભાગનું. જાયફળથી ઊંઘ બહુ સરસ આવે છે. બધા મુઠિયા તળાઈ ગયા છે. હવે આ ઠંડા થઈ ગયેલા અને ક્રશ કરેલા મુઠિયાને ધીરે ધીરે કરીને મિક્સર જારમાં ક્રશ કરી નાખો. બાકીના મુઠિયાનો ભૂકો કરી નાખો. હવે ઠંડા થઈ ગયેલા ભૂકાને આપણે મિક્સર જારમાં ક્રશ કરી નાખીશું. સરસ ભૂકો થઈ ગયો છે. હવે આને ચોખા ચાળવાના આંકમાં ચાળી નાખવાનો.
બીજી વખત ક્રશ કરો તેમાં એડ કરી દેવાનું. બીજી વખતનું ક્રશ થઈ ગયું છે તેને ચાળી નાખવાનું. છેલ્લા મુઠિયાનો ભૂકો મિક્સર જારમાં ક્રશ કરી નાખવાનું. બીજી વખતમાં થોડુંક ચાળણ રહી ગયું છે તેને આપણે બાકી રહેલા મિશ્રણમાં મિક્સ કરી દઈશું. આને ક્રશ કરી નાખીશું. તળવામાં વાપરેલ ઘીને ગાળીને તેનો ઉપયોગ લાડવા વાળવામાં કરી શકો છો. તેનાથી કોઈ પણ ટેસ્ટમાં ફરક પડતો નથી. તમે જો ઉપયોગ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આમાં આપણે ગોળ ક્રશ કરેલો કે પછી સુધારેલો, જાયફળનો ભૂકો, એલચીનો ભૂકો પણ નાખી શકો છો. ડ્રાય ફ્રૂટ્સ પણ નાખી શકો છો. હવે આપણે આ જે ઘી યુઝ કર્યું હતું એ એડ કરી દો. આ બધું મિશ્રણ મિક્સ કરી દો. હવે આ બધું બે હાથે મસળી અને સરખી રીતે મિક્સ કરી દો. થોડુંક ઘી એક્સ્ટ્રા એડ કરો. હવે આ ચૂરમાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તેને આપણે લાડુ વાળી નાખીશું. આ રીતે લાડુને થાપ પાડો. આપણે ગુજરાતીમાં લાડુ બનાવીએ ત્યારે ગણપતિને અવશ્ય ધરાવીએ છીએ. ગણપતિ બાપાની પ્રસાદી છે જેને ક્યારેય ખસખસ નહીં ચોપડવાની. ગણપતિ જગવંદન. લાડુ તૈયાર છે એને ઘીવાળા હાથે જ ખસખસ ચોપડી દો. ગાયે ગણપતિ જગવંદન. શંકર સુવન ભવાની નંદન. શંકર સુવન ભવાની નંદન. ગાયે ગણપતિ જગવંદન.